રસ્તામાં બમ્પ આવે કે ખાડો ઉબડ ખાબડ વાળો હોય એટલે આપણે ગાડી ચલાવવાનું કે વ્હીકલ ચલાવવાનું છોડી નથી દેતા. પંખી ઉડવાનું છોડી નથી દેતા. સૂરજ ઉગવાનું ભૂલી નથી જતો. સૂરજ ઉગવાનું ભૂલી નથી જતો. બને ક્યારેક કશીક આપણને ન ગમે એવી વાત થાય, એને કારણે આપણે સાવ તદ્દન નાસીપાસ થઈ જઈએ એ ન પાલવે. જીવનની પ્રત્યેક પળ ઈશ્વરે આપણને બંધ કવરમાં આપેલી ભેટ છે. એને ખોલવા માટે આપણી અંદર હોવો જોઈએ આપણો પોતાનો છલકાતો આત્મવિશ્વાસ. હું બહારથી ખરીદી નથી શકાતો, ઉછીનો મેળવી નથી શકાતો, એટલે જ હું તમારો ખાસ છું, તમારામાં રહેલો આત્મવિશ્વાસ. આપણે નાટક જોવા જઈએ છીએ ત્યારે એક નાટકમાં કેટલા બધા પાત્ર હોય છે. એ નાટકમાં આપણે ખોવાઈ જઈએ છીએ. કેટલાક નાટકો આપણને યાદ રહી જાય છે. કેટલીક વાર ભજવનારો પણ એના નાટકમાં, એના અભિનયમાં એટલો ઉત્પ્રોત થઈ જાય છે કે એને પણ એ નાટકના ડાયલોગ એના પોતાના જીવનના નાટક જેવા લાગે છે. યાદ રાખજો, આ જિંદગી આખી એક રંગમંચ છે. એમાં તમારો પણ એક અભિનય છે. મૃત્યુનો પડદો પડશે ત્યાં સુધીમાં કંઈ કેટલાય રોલ ભજવવાના છે. ડેસ્ટિનીએ નક્કી કરેલા છે. તમે નિમિત્ત છો. આપણું નાટક હિટ જાય, આપણને જે રોલ મળ્યો છે એ રોલ બરાબર રીતે નિભાવીએ તો કેવું? કદાચ સાચો રંગભૂમિ દિવસ ત્યારે ઉજવાશે જ્યારે આપણા બધા જ ચહેરાઓ ઓગળી ગયા હશે અને આપણે આપણા અભિનયમાં ઓતપ્રોત થયા હોઈશું. સહેજ દુઃખી થાય છે ત્યારે પણ હું દુઃખી થઉં છું. થોડાક સુખી થાવ છો ત્યારે પણ હું સુખી હોઉં છું. આપણે સાથે જ છીએ. બની શકે કે ક્યારેક માથે ચિંતાઓ આવી પડે. એનો મતલબ એ નથી કે એ જીવનભર સાથે રહેવાની છે, પણ હા, હું તમારી સાથે રહેવાનો છું. યાદ રાખજો, આપણે જ આપણા હમસફર છીએ. એકવાર શંકાનો નીકળી જશે ડર, પછી આગળ બીજા કોઈનો ડર નહીં રહે. જ્યારે ખૂબ આનંદમાં હોઉં છું ત્યારે પણ હું તમારી સાથે હોઉં છું. જ્યારે ખૂબ નિરાશ હોઉં છું ત્યારે પણ હું તમને નિરાશાની ગર્તામાંથી બહાર કાઢીને સમયના ડંકાની ચોટ ઉપર ઉજવવા મજબૂર કરું છું. હા, મને ઓળખજો. તમારી ધીરજને બોલવા દેજો. હું તમારી અંદર પડેલો તમારો જ ઉત્સાહ છું. જે તમને પ્રેમ કરે છે તમે એને પ્રેમ કરો. જે તમને પણ પ્રેમ કરે છે એની તમે કદર કરો. અને બહુ સાચું કહું, તમે પ્રેમ કરો છો ને એ પૂરતું છે. પછી એવી અપેક્ષા કે ઈચ્છા રાખીએ કે એ પણ મને પ્રેમ કરે ત્યારે એ પ્રેમ ગૂંગળાઈ અને ગૂંચવાઈ જાય છે. ધીરજ રાખો, વિશ્વાસ રાખો. પ્રેમના સંબંધમાં પવિત્રતા અને પ્રામાણિકતા હશે તો આપોઆપ બંને હૃદયમાં પ્રકૃતિની વિશાળતા ફૂટશે. પ્રેમ માણસને પૂર્ણ કરે છે. ઝાડ ઉપરથી પીળું થયેલું પાંદડું ખરી જાય ત્યારે ઝાડ એ પીળા પાંદડાનો મરણોત્સવ નથી ઉજવતું. એને કારણે એ બીજા લીલાછમ પાંદડાઓને ખેરવી નથી કાઢતું. હા, એ ખરેલા પાનનો વિરહ જરૂર સાલે છે, પણ એ ખરેલા પાનનો વિરહ
એક નવી ઉગેલી કૂંપળમાં એ ફરી પાછો જન્મ આપે છે, મિલનમાં પરિણમે છે. બીજા પાંદડાઓ પણ ઝાડને અને ઝાડ પણ બીજા પાંદડાઓને સાંત્વના આપે છે. ઝાડ ક્યારેય નિરાશ નથી થતું. ઝાડની નીચે બેસવાથી પણ નિરાશ નથી થવાતું. બાળક નવું નવું ચાલતું થાય એ પહેલા નવું નવું ઊભું રહે છે. ઊભા રહેતા એને બીક લાગે છે, એ પડી જાય છે, ટેકો શોધે છે. એક સમય એવો આવે છે કે એનામાંથી ઊભા રહેવાનો ડર જતો રહે છે અને પછી એ નવું નવું ચાલતા શીખે છે. એમ જ નિષ્ફળતાઓને વાગોળ્યા કરવાથી કશું જ નહીં વળે. જ્યારે નિષ્ફળતા મળે ત્યારે પણ અને સફળતા મળે ત્યારે પણ હું તમારી સાથે જ છું. હા, તમે ક્યારેય નિરાશ ન થશો, કારણ કે હું તમારામાં તમે જન્મ્યા ને ત્યારથી તમારી જોડે જ ઉગેલી અખૂટ ધગશ છું.